Hello students, how are you all? I think all of you are very well and you have learned the last four units very well. Today I am going to start the last unit of our subject, that is basics of network security, internet connections and sharing. Okay, from the basic of that, first of all I would like to explain you the network security. What is network security? Okay, so let's start with that. First one, the definition for network security. Network security is an activity designed to protect the usabilities and integrity of your network and data. Okay, that means they are used for that they are used for activity consult, okay, and the security of your whole network and or your computer also. Okay, so that is the definition. Network security is an activity designed to protect the usabilities and integrity of your network and data. Unknown person તમારો નેટવર્કનો ડેટા યુઝ ન કરે એના માટે નેટવર્ક સિક્યોરિટીનો યુઝ થાય છે. ઇટ ઇન્ક્લુડ્સ બોથ હાર્ડવેર એન્ડ સોફ્ટવેર. હવે નેટવર્ક સિક્યોરિટી માટે આપણે શું વસ્તુ જોઈએ? તો નેટવર્ક સિક્યોરિટી માટે હાર્ડવેર અને સોફ્ટવેર ટેકનોલોજીનો યુઝ થાય છે. ઇટ ટાર્ગેટ અ વેરાયટી ઓફ થ્રેટ્સ. કઈ ટાઈપના થ્રેટ્સ, વાયરસીસ, અટેક્સ જે તમારા કમ્પ્યુટરને કે નેટવર્કને કરતા હોય તો એ વસ્તુ જે છે એ નેટવર્ક સિક્યોરિટીમાં ઇન્વોલ્વ હોય છે. તો ઇટ સ્ટોપ્સ ધેમ ફ્રોમ એન્ટરિંગ ઓર સ્પ્રેડિંગ ઓન યોર નેટવર્ક. તમારા નેટવર્કમાં એન્ટર જ ન થવા દે, અથવા તો થઈ જાય તો એને સ્પ્રેડ થવા ન દે. આ ટાઈપની સિક્યોરિટી જે છે એ સોફ્ટવેર ઓર હાર્ડવેર થ્રુ આપણે યુઝ કરતા હોય છે. ઇફેક્ટિવ નેટવર્ક સિક્યોરિટી મેનેજીસ એક્સેસ ટુ ધ નેટવર્ક. જે નેટવર્ક સિક્યોરિટી બહુ સારી એવી મેનેજ કરેલી હોય અને બહુ જ વ્યવસ્થિત રીતે ડેટા એમાં મૂકેલો હોય, સિક્યોરિટી મેનેજ કરેલી હોય, હાર્ડવેરનો સોફ્ટવેરનો પ્રોપર યુઝ કરેલો હોય તો તમારા નેટવર્કને પ્રોપરલી મેનેજ કરી શકે અને નેટવર્કને એક્સેસ વધારે સ્પ્રેડ થવા ન દે અને બીજા કોઈ અનનોન પર્સનને એક્સેસ પણ થવા ન દે, અને હેકર્સને ખાસ કરીને આઈડેન્ટિફાય પણ ન કરવા દે, તમારું સિક્યોરિટીને એ બ્રેક પણ ન થવા દે. Right? So that is the basics of network security. Now, why we need network security? Network security is important for home network as well as business network. કોઈ પણ નેટવર્ક છે, આપણું ઘરનું નેટવર્ક હોય તો પણ બહારના કોઈ પણ લોકો આપણા સરાઉન્ડિંગ એરિયામાં વાઈફાઈ તમારે ચાલુ હોય તો તમારા સરાઉન્ડિંગ એરિયામાં એ વાઈફાઈનો કોઈ યુઝ ન કરી લે ને તમારો ડેટા છે ઓલવેઝ જનરલી આપણને જે નેટનો ડેટા હોય છે એ 1 જીબીનો પર ડે મળતો હોય, કોઈને સારો પ્લાન હોય તો 2 જીબીનો પર ડે મળતો હોય, તો અનનોન પર્સન તમારો ડેટા યુઝ કરી લે તો તમે યુઝ કરો એ પહેલાં બીજા લોકો એ યુઝ કરી લે. રાઈટ? તો એના માટે ખાસ સિક્યોરિટી જરૂરી છે. મોસ્ટ હોમ વિથ હાઈ સ્પીડ ઇન્ટરનેટ કનેક્શન હેવ 1 or more વાયરલેસ રાઉટર. ઘરમાં બહુ બધા અત્યારે આ ઓનલાઈન વર્ક જે થાય છે એના માટે ઘરમાં બધા હાઈ સ્પીડનું જ નેટવર્ક યુઝ રાખતા હોય છે, અને એ હાઈ સ્પીડ નેટવર્ક જે છે એ પ્રોપરલી યુઝ થાય ને કોઈ એ નેટવર્કનો એક્સપ્લોર ન કરી લે તો એના માટે એ સિક્યોરિટી છે જરૂરી છે. The most of high speed network in internet connections have 1 or more wireless router which could be exploited if not properly secured. જો properly ન હોય તો કોઈ પણ એનો યુઝ કરી શકે. A solid network security system helps reduce the risk of data loss, theft and damage. તમારું નેટવર્કને ડેમેજ પણ કરી શકે. રાઈટ? ડેમેજ કઈ રીતે થાય તો કે તમારી જે સિક્યોરિટી ફાયરવોલ છે, ફાયરવોલ હોય, કમ્પ્યુટરમાં વાયરસ એટેક કરી દે તો તમારું કમ્પ્યુટર ડેમેજ થઈ શકે. કમ્પ્યુટરમાં વાયરસ એન્ટર થાય એટલે હાર્ડવેરના પાર્ટને ડેમેજ થાય, સોફ્ટવેર કરપ્ટ થઈ જાય, આવા બધા ઇશ્યુઝ જે છે એ ક્રિએટ થઈ જાય. રાઈટ? અને તમારો ડેટા છે એ થેફ્ટ થાય, ચોરાઈ જાય, કાંઈ પણ એવો ઇમ્પોર્ટન્ટ ડેટા હોય તો એ ડેટા છે તમારા નેટવર્કમાં એન્ટર થઈને તમારા કમ્પ્યુટરમાં પણ એ એન્ટર થઈ શકે, એક્સેસ થઈ જાય અને તમારો ડેટા છે એ થેફ્ટ થઈ શકે. રાઈટ? અને ડેટા લોસ પણ થઈ શકે. કદાચ થેફ્ટ ન થયો હોય તો કરપ્શનના લીધે તમે જે સેવ કરેલી ફાઇલ છે, તમારો જે ડેટા છે એ ડેટા તમે ઓપન જ ના કરી શકો. રાઈટ? તો આ બધી ઇશ્યુઝ જે છે એ નેટવર્ક સિક્યોરિટી, જો નેટવર્ક ડેમેજ થઈ જાય કે કોઈ નેટવર્ક તમારા સિસ્ટમને હેક કરી દે તો આ બધી પ્રોબ્લેમ્સ છે એ ક્રિએટ થઈ શકે.
There are 5 fundamental security concepts for basics of in network security. First of that જે તમારી સિક્યોરિટીને વધારે પ્રોટેક્ટ કરે અને લાયબિલિટી જે છે એ પણ રિડ્યુસ્ડ કરે. ઓકે, નાઉ ફર્સ્ટ વન, કીપ પેચીસ એન્ડ અપડેટ કરન્ટ્સ. પહેલી એની ફંડામેન્ટલ બેઝિક્સ છે પેચીસ અને અપડેટ્સ. સાયબર ક્રિમિનલ એક્સપ્લોઇટ વલ્નરેબિલિટીઝ ઇન યોર ઓપરેટિંગ સિસ્ટમ. વલ્નરેબિલિટીઝનો મિનિંગ શું થાય? ધેટ મીન્સ વલ્નરેબિલિટી, ધેટ મીન્સ હવે જ્યારે પણ આ વર્ડનો યુઝ થાય ત્યારે તમારે આ માઇન્ડમાં રાખવાનું છે કે વલ્નરેબિલિટીઝ છે એ તમારા જે કાંઈ હેકર્સ જે છે એ જ્યારે એન્ટર થાય છે નેટવર્કમાં ત્યારે એ તમારા કમ્પ્યુટરમાં, હાર્ડવેરમાં કે સોફ્ટવેરમાં કંઈક અનવોન્ટેડ ચેન્જીસ કરી નાખે અને એ ચેન્જીસ પછી ધીમે ધીમે એકના બે વાયરસથી ડબલ થતા જાય, એક્સચેન્જ થતા જાય, એક ફાઇલમાંથી બીજી ફાઇલમાં, બીજી ફાઇલમાંથી ત્રીજી ફાઇલમાં, એમ એ એક પછી એક કોપી પેસ્ટ થતા રહે. ધેટ ઇઝ એક્સચેન્જ ચેન્જીસ વિચ કેન હાર્મ ઓર હર્ટ પર્સન ઓર સિસ્ટમ. તમારા પર્સન્સને પણ હોઈ શકે તો પર્સનનો ડેટા લોસ થાય અને તમારી સિસ્ટમને પણ, અહીંયા આપણે સિસ્ટમની જ વાત થાય છે એટલે સિસ્ટમને જે છે એ હાર્મ કરી દે, અથવા તો પર્સન હોય તો હર્ટ થાય ને સિસ્ટમ હોય તો હાર્મ થાય. ઓકે, ઇન ઓપરેટિંગ સિસ્ટમમાં સોફ્ટવેર એપ્લિકેશન્સની અંદર વેબ બ્રાઉઝરમાં, એટલે તમારું ક્રોમ જ તમને બ્રાઉઝર જ ઓપન ન થવા દે એટલે તમારું નેટ ચાલે જ નહીં ને તમે કાંઈ સર્ફ કરી જ ન શકો. એન્ડ બ્રાઉઝર પ્લગઇન્સ વેન એડમિનિસ્ટ્રેટર્સ આર કેરલેસ અબાઉટ અપ્લાઇંગ પેચીસ એન્ડ અપડેટ્સ. એડમિનિસ્ટ્રેટર જે છે એ કોઈ પણ એમાં કંઈ પણ કનેક્શન્સ થયું છે, હાર્ડવેર પ્રોપર નથી ચાલતા તો કંઈક એનો ઓલ્ટરનેટ યુઝ કરી અને એ નેટ ચાલુ કરવાની ટ્રાય કરે, કે એ સોફ્ટવેર છે એ ચાલુ કરવાની ટ્રાય કરે, કે એ હાર્ડવેરમાં જે કોપી પેસ્ટ નથી થતું તો એ કોપી પેસ્ટમાં થોડી સ્પેસ કરવાની ટ્રાય કરે. ધેટ ઇઝ અ પેચીસ ઓફ ધ કરંટ ડેટા. In particular, verify that office computers are running current version of this much user programs. ઓકે, એટલે ઓફિસ કમ્પ્યુટર્સની અંદર જ્યારે આપણે કોઈપણ વર્ઝનમાં રન કરતા હોય ત્યારે એમાં કોઈપણ ચેન્જીસ કરવા પડે. તો કઈ ટાઈપના ચેન્જીસ કરવા પડે પેચીસ માટે? એ છે કે એ એડોબ એક્રોબેટ અને રીડર આવું એપ્લિકેશન તમે યુઝ કરતા હોય, આ સોફ્ટવેર યુઝ કરતા હોય, ફ્લેશ યુઝ કરતા હોય, ઓરેકલ જાવા યુઝ કરતા હોય, માઇક્રોસોફ્ટ ઇન્ટરનેટ એક્સપ્લોરર બ્રાઉઝર યુઝ કરતા હોય કે માઇક્રોસોફ્ટ ઓફિસ સ્યુટ યુઝ કરતા હોય, ત્યાં બધામાં આ પેચીસ છે એ લગાવવા પડે કે એની ઓલ્ટરનેટ કોઈ બીજો સોફ્ટવેર તમારે યુઝ કરવો પડે. કીપ એન ઇન્વેન્ટરી ટુ મેક શ્યોર ઇચ ડિવાઇસીસ ઇઝ અપડેટ રેગ્યુલરલી. જો અપડેટ તમે નહીં કરાવો, ઉપરની જે 5 ડિવાઇસીસ આપી, 5 એપ્લિકેશન્સ આપી છે એ એપ્લિકેશનને તમારે કન્ટિન્યુઅસલી અપડેટ કરતા રહેવાનું હોય. એ અપડેટ ન થાય તો પછી તમે એનું લાસ્ટ વર્ઝન જે છે એ ફેલ થઈ ગયું હોય તો તમે અપડેટ વગર એ વર્ઝનમાં કામ ન કરી શકો. એટલે એ તમારે તરત કન્ટિન્યુઅસલી એ ચેક કરતું રહેવું પડે કે અપડેટ થયા રહે, ઇન્ક્લુડિંગ મોબાઈલ ડિવાઇસીસ એન્ડ નેટવર્ક હાર્ડવેર. બધામાં મોબાઈલમાં પણ કન્ટિન્યુઅસ અપડેટ આવે ત્યારે તમને અપડેટના મેસેજીસ આવતા હોય છે તો તમારે એને અપડેટ કરતું રહેવાનું. અને નેટવર્કમાં પણ અપડેટ, ઇન્ટરનેટ બ્રાઉઝર છે એમાં પણ અપડેટ આવતા હોય તો એ અપડેટ ઉપર ક્લિક કરી દેવાનું એટલે તમારું સોફ્ટવેર જે છે એ વાયરસ પ્રોટેક્ટેડ રહે. મેક શ્યોર વિન્ડોઝ એન્ડ એપલ કમ્પ્યુટર્સ હેવ ઓટોમેટિક અપડેટ ઇનેબલ. આ બંનેમાં વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં અને એપલ કમ્પ્યુટરમાં ઓટોમેટિક અપડેટ હોય એટલે નાઇટ ડ્યુરેશનમાં એ બેકઅપ લઈ અને અપડેટ ઓટોમેટિક કરી જ લે છે. Now, second fundamentals of network security, that is user password. Most of users don't know how to create strong password. તમારો પાસવર્ડ એવો સ્ટ્રોંગ હોવો જોઈએ કે હેકર્સ એને ક્રેક ના કરી શકે. The definition of strong password is one that's difficult to detect by human and computers. કોઈપણ કમ્પ્યુટરમાં પણ એવા સોફ્ટવેર હોય કે જે કોઈપણનો પાસવર્ડ જે છે એ ડિટેક્ટ કરી શકે, એને આઈડેન્ટિફાઈ કરી શકે, અથવા તો કોઈ એવો પર્સન છે, હેકર્સ જે છે જેને એનું ટ્રેનિંગ નોલેજ છે કે કોઈ પણ હ્યુમન બિઈંગનો પાસવર્ડ જે છે એ ક્રેક કરી શકે. ઇઝ એટલીસ્ટ 6 કેરેક્ટર્સ. જનરલી
6 કેરેક્ટરનો તો હોવો જ જોઈએ. પ્રિફરેબલી મોર એન્ડ યુઝીસ અ કોમ્બિનેશન ઓફ અપર લોઅર કેસ લેટર્સ નંબર્સ એન્ડ સિમ્બોલ્સ. આવી રીતે જ તમારો પાસવર્ડ બનેલો હોવો જોઈએ. અપર કેસ, લોઅર કેસ, સિમ્બોલ, સ્પેશિયલ કેરેક્ટર્સ આવા બધામાં ઇન્ક્લુડેડ હોય તો તમારો પાસવર્ડ છે એ સ્ટ્રોંગ બને. There are some more suggestions to make strong password is as following. That is, first one is don't use any word from the dictionary. ડિક્શનરીમાંથી સીધો વર્ડ યુઝ નહીં કરવાનો. એ વર્ડના પહેલાં 2 લેટર કે વચ્ચેના લેટર કે લાસ્ટ 2 લેટર્સ એવો યુઝ કરવાનો. ઓલ્સો અવોઇડ પ્રોપર નાઉન ઓર ફોરેન વર્ડ્સ. કોઈ નાઉન છે આખો યુઝ નહીં કરવાનો કે કોઈ ફોરેન અલગ ડિક્શનરીનો કોઈ વર્ડ છે એ પણ યુઝ નહીં કરવાનો. ડોન્ટ યુઝ એનીથિંગ રિમોટલી રિલેટેડ ટુ યોર નેમ, નિકનેમ, ફેમિલી મેમ્બર્સ ઓર પેટ્સ. તમારા ફેમિલી મેમ્બર્સને રિલેટેડ કોઈ પણ નામ કે તમારા પેટ્સ હોય, ડોગી હોય કે એનું કોઈ નામ રાખ્યું હોય એને રિલેટેડ ના હોવું જોઈએ. તમારા નામ તો એમાં કંઈ આવું જ ન હોય તો એમાં એકાદો લેટર આવે પણ એમાં બીજું કાંઈ આવે નહીં. તમારો નિકનેમ પણ ઘણા લોકોને ખબર હોય તો એના ઉપરથી પણ એ હેક કરી શકે, એટલે એ વસ્તુ પણ એની અંદર ના આવવી જોઈએ. Then don't use any numbers someone could guess by looking at your mail like phone number, street number, etc. કોઈ નંબર છે આખો યુઝ નહીં કરવાનો. નંબર હોય તો એમાં 2 ડિજિટ યુઝ કરો, બીજા 2 ડિજિટ બીજામાંથી યુઝ કરો, એવી રીતે કરો. કારણ કે ઘણા લોકોને તમારું નંબર ખબર હોય, ઈમેલ નંબર ખબર હોય, મોબાઈલ નંબર ખબર હોય, સ્ટ્રીટ નંબર ખબર હોય તો એ તમારા પાસવર્ડમાં હોય તો એ હેક ગેસ કરી અને હેક કરી શકે. ચૂઝ અ ફ્રેઝ દેટ મીન્સ સમથિંગ ટુ યુ. એવો ફ્રેઝ યુઝ કરો કે જે તમને કાંઈ મિનિંગ તમારા માટે, તમારા પોતાના માટે જે કાંઈ મિનિંગ થતો હોય. ટેક ધ ફર્સ્ટ લેટર ઓફ ઈચ વર્ડ એન્ડ કન્વર્ટ સમ ઇન્ટુ કેરેક્ટર્સ. દરેક ફર્સ્ટ લેટર લ્યો અને એને કેરેક્ટરમાં, એટલે કે આસ્કી કેરેક્ટર હોય તો એમાં યુઝ કરો અને પછી એનો તમે એમાં એઝ એ પાસવર્ડ બનાવો. The same institute recommends password to change at least every 90 days. આ એક ઇન્સ્ટિટ્યૂટ છે કે જે તમને સ્ટ્રોંગ પાસવર્ડ અને નેટવર્ક સિક્યુરિટી રિલેટેડ બધા ટર્મ્સ છે એ શીખવે છે. તો એ તમને એવું રિકમેન્ડ કરે છે કે ઇન્સ્ટિટ્યૂટ કે જે શીખવાડતું હોય આ બધી વસ્તુ કે 90 ડેઝમાં તમારો પાસવર્ડ છે એ ચેન્જ કરતો રહેવો જોઈએ. એન્ડ ધેટ યુઝર્સ નોટ બી અલાઉડ ટુ રીયુઝ ધેર લાસ્ટ 15 પાસવર્ડ્સ. અને લાસ્ટ તમે દર 90 દિવસે ચેન્જ કરતા રહેતા હોય તો છેલ્લા 15 પાસવર્ડ જે તમે 90 દિવસે ચેન્જ કરતા હોય તો એ 15 પાસવર્ડ જે છે એ પાછા યુઝ કરી ન શકો. દે ઓલ્સો સજેસ્ટ ધેટ યુઝર્સ બી લોકડ આઉટ ઓફ ધેર અકાઉન્ટ્સ ફોર એન અવર એન્ડ હાફ આફ્ટર 8 failed logon attempts within a 45-minute period. દેટ મીન્સ કે એ એવું પણ કહે છે કે તમને કોઈ પણ રોંગ પાસવર્ડ નાખે છે તો એ રોંગ પાસવર્ડ જે છે એ કેટલા અટેમ્પ્ટ, તો કે 1 કલાકની અંદર 8 અટેમ્પ્ટ આપે તો એ પછી અકાઉન્ટ છે લોક થઈ જાય. એનાથી પણ હું તો એવું જ રિકમેન્ડ કરું કે 3થી વધારે પાસવર્ડ ફેલ થાય એટલે તમારે એ અકાઉન્ટ છે એ ક્લોઝ થઈ જાય, પછી એ અકાઉન્ટ છે એ લોક થઈ જાય અને કોઈ પછી એનો યુઝ ના કરી શકે. તો દેટ બીકમ અ સ્ટ્રોંગ પાસવર્ડ. એટલે કોઈ પણ એ અકાઉન્ટમાંથી 3થી વધારે ટ્રાય ન આપી શકે પાસવર્ડની. ઓકે, તો દેટ ઇઝ ધ સેકન્ડ ફંડામેન્ટલ પોઈન્ટ ઓફ સિક્યોરિટી. Then third one is secure your internet and VPN. VPN વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્ક, રાઈટ, એને તમારે સિક્યોર કઈ રીતે કરવાનું. Any open network connection is vulnerability hackers can exploit onto your network. Okay, તમારા નેટવર્ક ઓપન નેટવર્ક કોઈ પણ હોય એટલે તમારું વાઈફાઈ નેટવર્ક હોય, ઇન્ટરનેટ કનેક્શન સાથે છે એટલે એ ઓપન જ છે, રાઈટ. અને એ ઓપન છે એટલે એ કોઈ પણ ચેન્જીસ જે છે એ કોઈ પણ એ નેટવર્કનો યુઝ કરવા માટે એમાં ચેન્જીસ કરે તો દેટ વિલ બી vulnerable એન્ડ દેટ વિલ બી હાર્મફુલ ટુ યોર કમ્પ્યુટર. ઓકે, તો હેકર્સ છે એ કન્ટિન્યુઅસ એક્સપ્લોય કરવાની ટ્રાય કરતા જ હોય તમારા નેટવર્કમાં. તો મોર ઓવર ડેટા ઇઝ પર્ટિક્યુલરલી vulnerable while it is traveling over the internet. ઇન્ટરનેટ ઉપરથી જ્યારે તમે વાઈફાઈ થ્રુ એ પાસ થાય છે અને તમે કાંઈ પણ મેસેજીસ મોકલો છો ત્યારે એ ડેટા એટમોસ્ફિયરમાં છે જ, તો કોઈ પણ એ એટમોસ્ફિયરમાંથી ડેટા લઈ અને એને એ vulnerable, એને હાર્મ કરવામાં કે એમાં કંઈ ચેન્જીસ કરવાની એ ટ્રાય કરી અને પછી એને વાઈફાઈમાં પાછા મૂકી દે તો
એ વસ્તુ પોસિબલ છે, રાઈટ. રિવ્યૂ ધ ડોક્યુમેન્ટેશન ફોર યોર સર્વર એન્ડ VPN સોફ્ટવેર ટુ મેક શ્યોર દેટ ધ સ્ટ્રોંગેસ્ટ પોસિબલ પ્રોટોકોલ ફોર એન્ક્રિપ્શન એન્ડ ઓથેન્ટિકેશન આર ઇન યુઝ. તો આ વસ્તુને સિક્યોર કરવા માટે શું વસ્તુ? તો એના માટે તમે જે ડેટા પાસ કરો છો, સેન્ડ કરો છો, એ પ્રોપર ઓથેન્ટિકેશન સાથે અને પ્રોપર એન્ક્રિપ્શન થઈ અને નેટવર્ક વાઈફાઈમાં એટમોસ્ફિયરમાં તમે એને રિલીઝ કરો તો એ પ્રોપરલી કોઈ પણ હેકર થ્રુ ઇઝીલી ડિક્રિપ્ટ નહીં થઈ શકે અને ઓથેન્ટિકેશન પાસવર્ડ વગર એ ઓપન કરી નહીં શકે. તો દે કેન નોટ vulnerable ઓર યોર ડેટા. Multi-factor authentication is the most secure identity authentication method. ઓથેન્ટિકેશન માટે શું? તો કે મલ્ટીફેક્ટર ઓથેન્ટિકેશન એમાં યુઝર નેમ પણ સ્ટ્રોંગ હોય અને પાસવર્ડ પણ સ્ટ્રોંગ હોય, એ મલ્ટીફેક્ટર ઓથેન્ટિકેશન. The more steps your users must take to prove their identity, the better. ઓકે, તેમાં ઘણા સ્ટેપ્સ છે કે જેનાથી તમે એને આઈડેન્ટિટી છે એ ચેક કરાવી શકો અને બેટર છે સિક્યોર કરી શકો. દેટ આર, ફોર એક્ઝામ્પલ, બિફોર ટુ એન્ટર અ પાસવર્ડ યુઝર કુડ બી રિક્વાયર્ડ ટુ એન્ટર અ પિન નંબર. ઓકે, એન્ડ પાસવર્ડ એન્ટર કરે પહેલાં એને પિન નંબર નાખવાનો. દેટ ઇઝ ધ મોસ્ટ ઇફેક્ટિવ ઓથેન્ટિકેશન મેથડ. એન્ડ રેન્ડમ ન્યુમેરિકલ કોડ જનરેટેડ બાય અ કી ફોબ authenticator every 60 seconds could be used in conjunction with a PIN or password. પિન નંબર તો આપવાનો, પાસવર્ડ પણ આપવાનું. આપણે જે કેપ્ચા કોડ મૂકીએ છીએ એ કે એવરી સક્સેસફુલ ઓથેન્ટિકેશન માટે, એવરી એન્ટ્રી માટે યુઝરને પાસવર્ડ જ્યારે એ નાખે છે ત્યારે એમાં કેપ્ચા કોડ જનરેટ થાય છે. એ કેપ્ચા કોડ છે એ નાખે અથવા તો યુઝરના મોબાઈલ ઉપર OTP જનરેટ થાય. તો આ જે છે એ રેન્ડમ ન્યુમેરિકલ નંબર છે. OTP જનરેટ થાય છે, નંબર જ છે ને ન્યુમેરિકલ નંબર છે જે તમારે વિધિન 50 સેકન્ડ ઓર 90 સેકન્ડની અંદર એ OTP છે એ ડિલીટ થઈ જાય છે. તો એ વસ્તુ છે એ તમારે ઇન્ટરનેટ અને પ્રાઇવેટ નેટવર્કને સિક્યોર માટે સૌથી મોસ્ટ યુઝફુલ છે. ઇટ ઇઝ ઓલ્સો અ ગુડ આઈડિયા ટુ યુઝ અ ફાયરવોલ ટુ સેપરેટ ધ VPN નેટવર્ક ફ્રોમ ધ રેસ્ટ ઓફ ધ નેટવર્ક. એના સૌથી વધારે યુઝફુલ જે છે એ ફાયરવોલ યુઝ કરો કે તમારા કમ્પ્યુટરમાં અનનોન પર્સન જે છે એ કે નેટવર્કમાં એ ફાયરવોલને લીધે અનઓથેન્ટિકેટ સાઇટ પણ એમાં ઓપન ન થાય. ઓકે, અધર ટિપ્સ ઇન્ક્લુડ યુઝર ક્લાઉડ બેઝડ ઈમેલ ફાયર શેલિંગ ઇન્સ્ટીડ ઓફ VPN. ઓકે, તમારું પોતાનું ક્લાઉડ યુઝ કરો વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કની અંદર. જેમ તમે કોઈ પણ એક મોબાઈલ જે છે તો કે વિવોનો મોબાઈલ છે તો વિવોનું પોતાનું ક્લાઉડ છે કે એનો તમારો ડેટા એ વિવોના ક્લાઉડમાં હોય. એપલનું પોતાનું ક્લાઉડ છે, રાઈટ. તો એ રીતે સેમસંગનું પોતાનું ક્લાઉડ છે. તો એ વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્ક છે. તો એ નેટવર્કની અંદર એ નેટવર્કનો યુઝ કરો તો વધારે સિક્યોર ડેટા રહેશે. ક્રિએટ એન્ડ એન્ફોર્સ યુઝર એક્સેસ પોલિસીસ. બી સ્ટ્રિંગી when granting access to employees, contractors and business partner. ઓકે, પોલિસી, યુઝર એક્સેસ પોલિસી જે છે એ અલગ અલગ હોઈ શકે. ઓથેન્ટિકેશન માટેની પોલિસી પણ અલગ અલગ હોઈ શકે. કેવા લોકો એમાં યુઝ કરે, તમારી આપણે નેટવર્ક પોલિસી સર્વરમાં જોઈતી તો એ સર્વરમાં આપણે એવી પોલિસી મૂકીએ તો એ સર્વરનું છે એ કોઈ પણ નેટવર્ક ઇન્ટરનેટ યુઝ કરીએ છીએ તો એ ઓલ્ટરનેટિવ તો આપણે એ ઇન્ટરનેટનો સર્વર જ યુઝ કરીએ છીએ, ગૂગલનું સર્વર જ યુઝ કરીએ છીએ, રાઈટ. તો એ ગૂગલની એવી પોલિસી છે કે આ ટાઈપના યુઝર્સ છે કે આ કન્ટ્રીના આટલા યુઝર્સ જ છે એ સર્વરનો યુઝ કરી શકે. તો એવી કોઈ સિક્યોરિટી રાખી દીધી હોય તો, અને જેને મોબાઈલમાં એ જ વસ્તુ છે કે તમે ક્લાઉડ કોઈ પણ કંપનીનું ક્લાઉડ ક્યારે યુઝ કરી શકો જો તમારી પાસે એ કંપનીનો મોબાઈલ ફોન હોય, રાઈટ. તો એ વસ્તુ જે છે એનો પ્રોપરલી સિક્યોર કરવા માટે અને એ યુઝર એક્સેસની પોલિસી છે એ જનરેટ કરેલી છે, રાઈટ. દેન make sure employees know how to secure their home wireless network. Malicious software that infect their device at home can infect the company network via VPN connections. ઓકે, VPN કનેક્શન્સ થ્રુ આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે જ્યારે એમ્પ્લોઈઝ છે એ ઘરેથી કામ કરતા હોય અને એ લેપટોપ થ્રુ તમારી કંપનીનું વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્ક શું છે તો કે એ નેટવર્ક જે છે તમે ઘરે બેઠા
કંપનીનું નેટવર્ક ઇન્ટરનેટ છે એ યુઝ કરી શકો, તમારા ઘરનું નેટવર્ક નહીં, રાઈટ. તો તમારું હોમનું નેટવર્ક થ્રુ, તમારા ઘરના રાઉટર થ્રુ તમે તમારી કંપનીનું નેટ છે એ યુઝ કરો છો, એનો ડેટા તમે યુઝ કરો છો, દેટ ઇઝ કોલ્ડ ધ VPN. તો VPN કનેક્શન થ્રુ જ્યારે ઘરે બેસીને વર્ક કરે છે તો એ કંપનીનો નેટવર્ક યુઝ કરે છે. તો એ નેટવર્કમાં થી તમારી ડિવાઇસ કે હોમની કોઈ પણ ડિવાઇસ છે ઇન્ફેક્ટ ન થાય અને એના લીધે કમ્પ્યુટરની કોઈ પણ ડિવાઇસ ઇન્ફેક્ટ ન થાય, એ ખાસ ધ્યાન રાખવાનું રહે, રાઈટ. બિફોર ગ્રાન્ટિંગ મોબાઈલ ડિવાઇસીસ fully access to the network, check them to up-to-date antivirus software, firewall and spam filter. ઓકે, મિલિશિયસ કોઈ પણ એન્ટીવાયરસ સોફ્ટવેર ઇન્ક્લુડેડ છે કે નહીં તમારા કમ્પ્યુટરની અંદર કે નેટવર્ક રાઉટર ડિવાઇસની અંદર, રાઈટ. ફાયરવોલ ઓન છે કે નહીં, ફાયરવોલ ઓન હોય ને ઓફ થઈ ગયું હોય, કોઈ એવા એન્ટીવાયરસ જ એવા હોય છે કે જે ફાયરવોલને ઓનમાંથી ઓફ કરી નાખે તો તમારું નેટવર્ક જે છે તરત જ ઇન્ફેક્ટેડ થઈ જાય, રાઈટ. તો આ બધી વસ્તુનું થી તમે તમારા નેટવર્કને, VPNને ઓર ઇન્ટરનેટ ડેટાને સિક્યોર કરી શકો. તો ધીસ વન ઇઝ ધ થર્ડ ફંડામેન્ટલ ફોર નેટવર્ક સિક્યોરિટી. દેન ફોર્થ વન, દેટ ઇઝ એક્ટિવલી મેનેજ યુઝર એક્સેસ પ્રિવિલેજીસ. યુઝર એક્સેસને પ્રિવિલેજ કયા આપો અને કઈ રીતે તમે એને મેનેજ કરી શકો, કે કેટલી વખત સુધી ને કઈ ટાઈપના યુઝર છે એ એક્સેસ કરી શકે તમારો ડેટા. ઇનએપ્રોપ્રિએટ યુઝર એક્સેસ પ્રિવિલેજીસ આર અ સિક્યોરિટી થ્રેટ એન્ડ શુડ નોટ બી ઓવરલુક્ડ. ઓકે, કોઈ પણ યુઝરને એક્સેસ કરવા માટે તમે જે સિક્યોરિટી પ્રોવાઈડ કરો છો એ સિક્યોરિટી છે એ થ્રેટ ન થવી જોઈએ, કે એને કોઈ ઇન્ફેક્ટ ન થવું જોઈએ, વાયરસ ન થવા જોઈએ, કે કોઈ એને હેક ન કરી શકતા હોવા જોઈએ. એ ખાસ ધ્યાન રાખવાનું કે ઇનએપ્રોપ્રિએટ યુઝર, જે યુઝર ઓથેન્ટિકેટ નથી એ આવે એટલે બહુ જ ધ્યાન રાખવું પડે એના. અને ઓવરલુક્ડ બધા માટે એ ઓપન ના હોઈ શકે, કોઈ પણ એને કેટલા એક્ટિવલી વર્ક કરે છે યુઝર એ પણ બધાને દેખાવું ન જોઈએ. ઇન રિસન્ટ સર્વે 5,500 companies by HP and Phenomen Institute said that their employees had access to sensitive confidential data outside the scope of their job requirement. ઓકે, આ કંપનીઓએ સર્વે કર્યો છે કે એક્ટિવલી એક્સેસ પ્રિવિલેજીસ છે એ હેક કઈ રીતે થઈ શકે છે. તો કે જ્યારે કોઈ સેન્સિટિવ ડેટા એમ્પ્લોઈઝ પાસે હોય અને એ જોબ માટે જોબ કરે છે અને એ જોબ છોડી દે, તો એ જોબ જ્યારે છોડે છે ત્યારે એને સેન્સિટિવ અને ઇનએક્ટિવ ડેટા માટે કોન્ફિડેન્શિયલ ડેટા એને ખબર છે અને એ આઉટસાઇડ જાય છે ત્યારે એના ફોનમાંથી, એના મોબાઈલમાંથી, એના યુઝર આઈડીમાંથી કોઈ પણ એનો હેકર જે છે એનો યુઝર આઈડી પાસવર્ડમાંથી એ ડેટા જે છે એ હેક કરી શકે. અને એ એમ્પ્લોયનો યુઝર આઈડી પાસવર્ડ છે એ પ્રોપરલી સિક્યોર ના હોય કે પ્રોપરલી સ્ટ્રોંગ પાસવર્ડથી ઓથેન્ટિકેટ ન કરેલો હોય તો એ હેક થઈ શકે અને તો કોન્ફિડેન્શિયલ ડેટા જે છે એ યુઝરના એમ્પ્લોઈઝના અકાઉન્ટમાંથી હેક થઈ શકે. ઇન જનરલ બિઝનેસ ડેટા સચ એઝ ડોક્યુમેન્ટ, સ્પ્રેડશીટ, ઈમેલ એન્ડ અધર સોર્સ ઓફ અનસ્ટ્રક્ચર્ડ ડેટા વેર મોસ્ટ એટ રિસ્ક ફોર સ્પૂનિંગ ફોલોડ બાય કસ્ટમર ડેટા. કસ્ટમરનો જે ડેટા છે, કારણ કે જનરલ બિઝનેસમાં કસ્ટમરનો ડેટા જ હેક થવાનો, એ ડેટા છે એ ફર્ધર કોઈ બીજા માટે યુઝ કરવા માટે એ ડેટા, કોઈ પણ ડેટા છે હેક થાય છે. આપણને ખબર છે કે સોશિયલ મીડિયા ઉપર તમારા અકાઉન્ટમાંથી તમારા ફોટોગ્રાફ છે ઘણા બધા હેક થાય અને એનો મિસયુઝ થાય છે. એટલે જ આપણે સોશિયલ મીડિયા ઉપર બહુ બધા ફોટોઝ, આપણા પર્સનલ ફોટોઝ છે એ અપલોડ કરવા ન જોઈએ કે જેનો મિસયુઝ ન થાય નહીં. ઓકે, તો એટલા માટે એ જનરલમાં કે એ એક યુઝર જે છે એ એક્સેસ કરે અને તમારો કોઈ પણ પાસવર્ડ હેક કરી અને તમારો ડેટા એમાંથી લીક થઈ જાય. વેન એમ્પ્લોઈઝ જોબ ચેન્જીસ, મેક શ્યોર ધ IT ડિપાર્ટમેન્ટ ઇઝ નોટિફાઈડ સો ધેર એક્સેસ પ્રિવિલેજ કેન બી મોડિફાઈડ ટુ ફિટ ધ ડ્યુટીઝ ઓફ ધ ન્યૂ પોઝિશન. કોઈ પણ એક એમ્પ્લોઈઝ તમારી કંપનીમાંથી જોબ છોડે છે તો એ ખાસ ધ્યાન રાખવાનું કે એનું જે આઈડી જે છે એ આઈડી છે એ બંધ થઈ જાય, એ અકાઉન્ટ તમે ક્લોઝ કરી દો અને એ અકાઉન્ટમાંથી બધો જ ડેટા જે છે એ હાઈડ કરી નાખે કે જેથી એ બીજી કોઈ જગ્યાએ જાય
તો એનો ડેટા છે એ ત્યાં રિલીઝ ના કરી શકે. ઓકે, તો દેટ ઇઝ ધ ફોર્થ નેટવર્ક સિક્યોરિટી. એન્ડ લાસ્ટ વન, ફિફ્થ વન, દેટ ઇઝ ક્લીન અપ ઇનએક્ટિવ અકાઉન્ટ. હવે આજે કોઈ જોબ છોડીને જાય છે તો એનું અકાઉન્ટ તમે ઇનએક્ટિવ કરી નાખ્યું છે, તો એ ઇનએક્ટિવ અકાઉન્ટ જે છે એ ક્લોઝ થઈ જવું જોઈએ, રાઈટ. અને એ અકાઉન્ટ જે છે એ પરમેનન્ટ ડિલીટ થઈ જવું જોઈએ. હેકર્સ હેકર્સ આ જ વસ્તુ કરે છે કે ઇનએક્ટિવ અકાઉન્ટનો યુઝ કરીને નેટવર્કમાં એન્ટર થઈ જાય અને નેટવર્કનો આખો યુઝ કરી લે. હેકર્સ યુઝ ઇનએક્ટિવ અકાઉન્ટ્સ once assigned to contractors and former employees to gain access and hide their activities. ઓકે, એ અકાઉન્ટ છે એ અકાઉન્ટનો યુઝ કરે, પછી નેટવર્ક એક્સેસ કરે એમાંથી, અને એ જે કંઈ એક્ટિવિટી અકાઉન્ટ થ્રુ કરે છે એ એક્ટિવિટીને હાઇડ કરી દે. એટલે નેટવર્કનો તો યુઝ કરે જ છે, પણ એક્ટિવિટી જે કરે છે એ તમારો ડેટા લોસ કરવાનો, કોઈ પણ ડેટા જે છે એને થેફ્ટ કરવાનો, આ બધી વસ્તુ કોન્ફિડેન્શિયલ ડેટાને તમારે થેફ્ટ કરવા માટે, આ બધી વસ્તુ માટે યુઝ કરે. તમને એમ લાગે કે અકાઉન્ટ છે એ ક્લોઝ છે, ઇનએક્ટિવ છે, બટ ઇનએક્ટિવ અકાઉન્ટનો યુઝ હેકર કરે છે. ધ HP Phenomenon Institute report did find that the companies in the survey were doing a good job deleting accounts once an employee quit or was laid off. કોઈ પણ કંપનીનો એમ્પ્લોઈઝ જે છે એ એમ્પ્લોઈઝ ક્વિટ કર્યું હોય અથવા તો જોબ છોડી દે છે તો અથવા રિટાયર્ડ થઈ જાય છે તો એનું અકાઉન્ટ જે છે એ ક્લોઝ કરવાનું કામ કંપની છે એ પહેલાં કરે છે. સોફ્ટવેર ઇઝ અવેલેબલ ફોર ક્લિનિંગ એન્ડ અનએક્ટિવ અકાઉન્ટ ઓન લાર્જ નેટવર્ક વિથ મેની યુઝર્સ. ખાસ કરીને ગૂગલમાં, સોશિયલ મીડિયાની અંદર કે જે ઘણા બધા એવા અકાઉન્ટ છે કે જે ઇનએક્ટિવ છે અને એનો કોઈ યુઝ કરતા જ ન હોય, તો એવા અકાઉન્ટને એ લોકો અમુક ડ્યુરેશન પછી ઓટોમેટિક ડિલીટ કરી દે છે. એના માટે સોફ્ટવેર છે કે સોફ્ટવેરમાં એ ખાલી ટાઈમ ડ્યુરેશન નાખી દે એટલે ઓટોમેટિક એ ઇનએક્ટિવ અકાઉન્ટ બધા છે એ ડિલીટ થઈ જશે. ઓકે, તો ધીઝ આર ધ ઓલ અબાઉટ ફંડામેન્ટલ ઓફ નેટવર્ક સિક્યોરિટી. In the next session, I will explain you the requirement of network security. Till then, thank you very much and bye-bye.